આગામી 14મી માર્ચથી યોજાની ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓ ડર ભય દૂર કરવા માટે નવસારી જિલ્લા મિશનના 33 પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિક્ષણ વિભાગ દ્વારા બોર્ડની પરીક્ષા જેવો જ માહોલ તૈયાર કરવામાં આવ્યો છે. આગામી 14મી માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજાવા જઈ રહી છે, ત્યારે ધોરણ 10 અને 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી પણ કરી રહ્યા છે, પરંતુ બોર્ડની પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં ડર ભય પણ રહેતો હોય છે, જેથી વિદ્યાર્થીઓમાંથી બોર્ડની પરીક્ષાનો ડર ભય દૂર કરવા માટે તેમજ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ વધે તે માટે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા મિશન 33 પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક જાહેર પરીક્ષા જેવું વાતાવરણ ઊભું થાય એવી તૈયારી કરી છે. આ પરીક્ષાના એક્શન પ્લાનનું મોનિટરિંગ, સુવ્યવસ્થિત આયોજન, તમામ કચેરીના મદદનીશ શિક્ષણ નિરીક્ષકો તથા શાળાને દત્તક લેનાર આચાર્ય દ્વારા કરવામાં આવશે. મિશન 33 પરીક્ષા બાદ વિદ્યાર્થીઓના ફીડબેક મેળવી કોઈ મૂંઝવણ હોય તો કાઉન્સિલર દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. વાલીઓ અને શિક્ષકો વિદ્યાર્થીઓને પૂરી હૂંફ આપી પ્રેરણા મળી રહે તેવા સંનિષ્ઠ પ્રયાસો કરવા આવશે, જેથી બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને ડર ભય કે કોઈ મૂંઝવણ ન રહે અને વિદ્યાર્થીઓ પરીક્ષાનો ઉત્સવ સમજી પરીક્ષા આપે. અલ્પેશ કશ્યપ, ZSTV, નવસારી. હવે નજીકમાં 14 માર્ચથી જાહેર બોર્ડની પરીક્ષા એક ચાલવાની છે. ધોરણ 10 અને 12ના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને એક પરીક્ષાની એક તૈયારી પણ સરસ રીતે થઈ શકે. અને આ ધોરણ 10 અને 12માં જ્યારે આમ ઓવરઓલ અમે શાળાની અંદર પરીક્ષાઓ લઈએ છીએ ત્યારે વિદ્યાર્થી એક નિશ્ચિંતતાથી આપતો હોય છે, પણ એક બોર્ડનો એક હાવ અને ડર તો રહેલો જ હોય છે. અને એ ડર અને હાવ રહેવાનું કારણ એ પણ હોય છે કે પરીક્ષાના પેપરની પ્રેક્ટિસ બહુ જરૂરી છે. એટલે એક પરીક્ષાને એક ઉત્સવ તરીકે બનાવીએ કે જેથી વિદ્યાર્થીઓ આનંદિત રીતે પોતાની મૂંઝવણો, પ્રશ્નો આ બધું જ છોડીને એના પ્રશ્નોનું નિરાકરણ પણ આ પેપર આપીને એમને કાઉન્સેલિંગ દ્વારા થશે. એટલે એક એવો પ્રયાસ નવસારી જિલ્લામાં અમે કરવા જઈ રહ્યા છીએ કે અને આજથી શરૂ કર્યો છે કે જેથી બાળકો બોર્ડની પરીક્ષા સરળતાથી આપી શકે અને વિધાઉટ એવા કોઈ ડર વગર આપી શકે. એટલે એક માહોલ બનાવવા માટે અમે એક 26 દિવસનું એક પ્લાનિંગ દરેક શાળાને આપ્યું છે. રોજ ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ કોઈ પણ એક વિષયનું પેપર આપશે, એ ટાઈમ ટેબલ એમને આપી દેવામાં આવ્યું છે. એ આપ્યા પછી બપોરના સમય દરમિયાન એ બીજે દિવસે જે પેપર છે એની તૈયારી શિક્ષકો કરાવશે. હવે આની સાથે સાથે દરેકના દિવસે જે પેપર આપશે એની ચકાસણી થયા બાદ વિદ્યાર્થી ક્યાં ભૂલ કરી રહ્યો છે, એ ભૂલ ક્યાં થઈ રહી છે એની કાઉન્સિલ દરેક વિષય શિક્ષક એમની સાથે કરશે કે બેટા અહીંયા આ જવાબ લખ્યો છે એની જગ્યાએ આટલું થોડું વધારે લખ્યું તો તને આટલા વધારે માર્ક્સ આવશે. સો વિદ્યાર્થીઓનું ઇન્ડિવિડ્યુઅલ કાઉન્સેલિંગ આ પરીક્ષા બાદ જે બપોરે 2 પછીનો સમય છે એ દરમિયાન એમની બીજા દિવસની તૈયારી અને સાથે સાથે કાઉન્સેલિંગ, એટલે વિદ્યાર્થીને ખરેખર પરીક્ષાની અંદર પોતે ક્યાં ભૂલ કરી રહ્યો છે એ પણ ખ્યાલ આવે, એમણે કેટલા સુધારા કરવાના છે એ પણ ખ્યાલ આવે, અને સાથે સાથે પરીક્ષાની તૈયારી વ્યવસ્થિત રીતે કરી શકે એ માટેનો આ એક પ્રયાસ નવસારી જિલ્લાની સમગ્ર શિક્ષણ ટીમ સાથે કર્યો છે. એટલે એના દ્વારા વિદ્યાર્થીઓના પરિણામમાં ચોક્કસ ફેર થશે.